ચાર્યો બળે ઓ તારી લ્યા પુંડલે રોશન વાળ્યું છે મારો બેટો રોશન વાળીને તો નાશ મિલી છે શું કરવાનું આ પુંડલે લોહી પી ગયો ના ના માથા પડે છે માથા બધું લ્યા लेकिन एक सेकंड પાયલ મારો પારણી જવાની ઉંમર તું યાકી સી ખબર નહીં યાકવાની જવાની છે લ્યા શું આમ યાકવા જો કે કરવાની મજા આવે યાકવાની અલ્યા જો ખાલી જોમફળી ભાઈ ના છે અલ્યા જોમફળી ભાઈજી તો શું કરશો અલ્યા પૈસા હે છોકી પૈસા તી તમે યાકી જુઓ જો ચી મજા આવે છે મજા આવે ઓય મારી અલ્યા લે યાકવાના ઉંમરે તું એ જતો રે હમણે શું ચેવી રીતના જતા રે એવી રીતના પણ જતા રે હોય કેવી રીતના ચમ આટલું બધું ગોદ્યું છે તમાર તો શીખર મતલબ રીસાળા છે રીસાળા છે લા ભૂંડ ઉપર કરંટ મેલો હું ના જતો રે હમણે મરી જાય બાપડું મરી ગયું તો કોઈ નહીં વળી તોણી ના છા છે વળી જીવ કે વાત કરો જીવ કે વાત કરો બધું નાહી દેવાનું હોય થાય હોય જોમફળ આયા નહીં જોમફળ તો શું કરવા છે આ જોમફળ થોડું છે કશું છે આ તો ટોપરા પાક કહેવાય જોમફળી કહેવાય તાન ટોપરા પાક હજી હાલ ના આવે તમે શું થાય એટલે ટોપરા પાક છે તો શું છે શું છે દેખાય તમને એટલે જોમફળી છે એટલે જોમફળી આવી ના આવે આવતી છે વાત કરો ખબર નહીં પડતી એટલે આવ પણ જોમફળી છે બરાબર દેખાતું નહીં મને ઓછું દેખાય ત્યાં હું કીધું જોમફળી નહીં તાન જોમફળી જ છે કીધું ટોપરા પાક છે કીધું પણ આ તો જોમફળી નીકળી એટલે આ ડોહો બે વાળું બોલે એટલે જોમફળી છે હા તે હવે જોમફળી જ છે કે તાન દેખાતું નહીં એટલે શું થાય છે મોટકારા છે ને કોસ શું કરે એટલે ઉડકારા ખાવા પડ્યું કઉ હારા છે બા કઉ હારા છે ભૂંડલા રોશન વાળે ભૂંડલા એકદમ ફોટ હાલ લે જેવો એટલે મરી જાય મારી જાય તો વળી મારી જાય બીજું શું થાય તાન એમ ના મરે અમે રોદડા તો નહીં ખાતા એટલું સારું કેવાય તમે ખાતા નહીં પણ રોશન હેડમ તો ખોજી નાખ્યું છે બધું ઓ અમારા હેડમ તો તમે જોવો ને વાત જ શું કરવી તમને તો હવે જમતી કેવું ગોજ્યું એવું ગોજ્યું છે એવું એમ તો આમ ઉભા રહો ને તો તમે આખા ખાડામાં બેસી દો એવું થાય એવું ખોજ્યું છે થાય ઓ તારી હા એવા ભૂંડ છે એમ હોય જંગલી ભૂંડ કહેવાય જંગલી આવે જંગલી ઈ વળી કેવા આવે જંગલી ઈ તો હું બતાવે તમને ઈ વળી અલગ આવે ઈ બધું તમને ના ખબર પડે એવું ફોટો પેઈ ગયો લે હવે તો જોઈ હેડો કે તાણી પણ શું જોઈ ન રાખો હવે પેઈ ગયા લે ચલો આ ચોથી શીખે ભમરાળે હેડે આવી છે આ તો તમે યાર ઓળખતા નહીં શું શકન શિખર આવી જાય લ્યો શિખર શકને કેવા થાય શકને હારા તારા નહીં ખબર તમે ચો દેવો વળકો પણ એ તો વધારે નહીં વાજ્યું કે કોટો વાજે એટલે રી કાઢે વધારે તો કોઈ વાજ્યું નહીં પણ ઊંધો થઈ જતો ઊંધો થઈ જાવ તો થઈ જાવ કોટો કેવો વગાડ્યો મને તો એટલે કોટો વાગે એમાં કોઈ ખાડું જેવું કર્યું ખાડે આપણે ખાડું જબર કર્યું હો તાણી હવે એવું સારું કર્યું છે રંબા નહીં કરી ને એડા નાખવા કરી છે એટલે આ દોસ જ કોણ છે જી કે એટલે ખાડું સારું ઘેર જાવ છે બગડા એ બગડ છે યાર શું બગડ ડોશી હમણાં ધોઈ ધોઈને કેટલું ધોશે છે ડોશી ડોશી તો વાય ધોઈ રાખી ત્યાં ચીજ ચોકણ હે ડોશી એ આબુ લાવો ને કોઈ લે હટ એટલે તારે ડોશી કો ડોશી ચો રોજડા પઠેમ ઉડતા ઉડતા આવો છો પણ રોજડા પઠેમ ઉડ્યા રોજડા પઠેમ ઉડતા ઉડતા આવો છો આજુ કે સોલઈ ગયો મારતો શું સોલઈ ગયો તમે કેમ ના સોલઈ ગયા ઉડશે પેલા રોજડા પઠેમ તમે જો રોજ અરે ઉડવું પડે રોજડા ઉડવું પડે તે હમણાં તો ઈ છો રાખો પણ હમણાં મારજો વાત કરો હા તમે તો લડાવા માંડે વાતો વાતો અમારે તો લડાવા છે કાયમ અંગાળું બંગાળું છે વાટીને લઈ જાઓ તમે લઈ જાઓ તમે તાર તમારે આમાં લઈ જાઓ તમે ડોસી નાખજો તમે વાટીને લઈ જાઓ લઈ જાઓ એ ડોસી ખાઈ લે
હવે તાર ડોશી ખાય એવું હે? હવે તાર ડોશી ખાય ભાઈ તો હું દાંતેડું સારી લઈને આવું હમણાં. આ તો તારી લઈને આવો. નકામો એક રોટલો ને શાક આલું એના કરતી શાક ખાઈ સારું ને. એટલું પણ ઓછું સારું પડે એમ હે? અરે હું બગીચો કેવો મસ્ત બનાવ્યો હે તમારો ચો છે મારો તાન હું બનાવ્યો ખાલી આ જો ખાલી ના હોય તઈ બનાવે. Second. ઓહો જબર બનાવે લે. એટલે આ બગીચો એટલે એ એટલે ઉભા તો તમને ખબર પડે. હવે તમે ઉભા થાય તમે હું વાત કહું બેહો બેહો જો ખબર પડતી નહીં. આ ઉનાળો આવે છે કે એટલે ઠંડક માટે રે ને એટલે કરી છે એવું એમ ઓય એમ? ઓય શિયાળા પહેલા સગવડ કરી હોય પેલી શિયાળા પહેલી સગવડ કરવી પડે કે તારે? ઉનાળો આવે એટલે ઉનાળો આવે છે કેવું મસ્ત ઠંડક રે તમને ખબર છે અને વના એકણ પાહુ ધાતું માટલું લાઈન મિરજો ને મજા આવે પાણી પીવાય. ઓય, ઉપર કોટળો દાટી ને છે ને ઠંડુ ઠંડુ પાણી થઈ જાય એવું એમ અને હેઠળ તો ખાટલા પાથરી ને ઊંઘવાનું છે એવું મંડપ મંગાવ કરો બધી જેવું મંડપ બોલે હાર મંડપ જેવું જ છે કે બધી જંગલ ગોળ નહીં લાગતું મેં શું કીધું ખાટલા પાથરી નું છે આપે એટલે ખાટલા પાથરી નું કાય ખાટલા ઢાળીને બેસ કે હવે ઢાળીને કોકી એટલે આજે પાથરી કી ગોદડો પાથરવાના આવી આ તો મન શું ખબર તાને આયા કી ખાટલા પાથરી ઢાળી ખબર હે આપણને અમે કયડા થાય એમ જાય અમાર તો પેલું કોઈ કહેતા નહીં કહેડું થાય હૈડું થાય હા એમ અમે હેડા ખાઈ જાય હૈડા ખાય હૈડું હાવ રોડું તમે જે ગણાય પડે તો કહે તમારું સારું શું તમારું મખમલ માલ પડતું છે તાણી ઠેકાણા યુવાનામાં ઠેકાણા નહીં તો એ રૂમાલમાં શું ઠેકાણા હશે એટલે એવું ના કહેવાય તો શું કહેવાય ટાઈમ ખબર પડતી નહીં તમને વળી અમે જો પડા છે પણ આમ તો હારી રહ્યું બધું ખોતરી નો મેં ખરકો આવું જ કરી દીધું મજા આવી ના જાય ઉનાળા મજા આવી જાય જે એવું ના કરે વાત કરો કઈ પાર આવે ના પાર આવે અમે બે જણા પાવડો લઈને આવશે હા તો આવશે તો કઈ નાખશે વળી એસી મેલાવશે એસી એસી મેલાવાય એ તો મેલ દેવાય એડા ઉપર ખડાઈ દેવાય કેટલા એસી એરંડા ઉપર ખડાઈ દેવાય એકાદા એરંડા ઉપર હવે બેસે ચેલા દા વાળશે હડો હવે આમ એસી જોઈ નહીં તો હું તમારા જીવનમાં શું જોયું થાય ના બધી તું લગાવવાની જરૂર નહીં તો ક્યાં ઠંડક હતી જ મજા આવી જો હળાય હળી ગયા એટલે વાગી છે મને તો કીધું મુએ હળી ગયો ને હળાય હળી ગયો સાચી વાત આમ તો તમે હળી હેડી આવ ચોપલા બોપલા લે એ પાગે છે પણ આમ હેડકી પણ હમું પણ આવું પાગવા નહીં મારે તો છોત્યાનો છેડો છૂટી જાય યાર તોતે તા હમો બોધા થાય ને તમારે ને તોતે તૂટી જાય છે છૂટી જાય એટલે ત્યાં જો હવે છોત્યા લાવવાના પૈસા નહીં દોશી કો પૈસા આલશી દોશી યાર પૈસા હાલે શું ચોથી પૈસા આલે ખાવાનું ઘરમાં ઘણા પૈસા હજી વાત કરો કેના પૈસા હોય શીખ દોશી હંગરો ના કરે હનો હંગરો કરે તાણી અમે આટલી ઉંમરે શું કમાવા જાતા હશે જાતા દશે જ કયો કોઈ જાય એમ પાવડા કૂદતા નથી મૂર્ખા બે મૂર્ખા જ છે. કેટલી ખાધી તમે છે તમે આમ કાઢી હોય તો આરોગજો મસ્ત કાઢી લાગશે તો નાવાનું નહીં દાળ હતા તો તને નાતા જ નહીં નાય નહીં નાતો હું તો શિયાળામાં ગતું નાતો જ નહીં સતી નાતા નહીં ખાઈ લો હમણાં મારા હમણાં ના સાત હા ખેલ ચમ કરી છે શીખાય ખેલ ઊંચી છે ખેલ ઊંચી છે બોલો ખબર નહીં પડતી એટલે દેવતાની પથ્થર ફાડી નાખી ઊંચે નહીં તો તમને ખબર પડતી તાણ તારી પડ કરે છે તે અલ્યા મારો ઈગર આયડો દેખાણો ના ના ઓલા વચ્ચે જગદલી આગ ખોલી નાખો કે આમ હશો તાણ ખોલી નાખો કે તાણ હોય ને આમ તો પોળે નખાયો ને તો સારું દેખાય હવે પેલા વાદળે એના કરતી હેડી હારું એમ હોય એ પોળે નખાયો દેખાય હોય દેખાય ઘણું દેખાય તું મારું જે પોળે નખાવું પડશે માર તો લઈ નાખાવા તાણ મેં આ ચોપડેલી હે કે અંધા કોઈ દીખતા હે વધારે અરે દીક્ષા હે ના